गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आपणे नवा प्रकरण की शुरुआत करवा जई रह्या छीए। द्विघात समीकरण प्रकरण नंबर 4। हवे तमे प्रकरण नंबर 2 द्विघात बहुपदी भणी गेला छो। ए द्विघात बहुपदी अने द्विघात समीकरण बंने मां शुं साम्यता छे, बंने मां शुं भेद छे ए पहेला आपणे समजी लईए। तो आपने ख्याल आई जाए कि द्विघात बहुपदी द्विघात समीकरण वच्चे तमे गूंचवाई ना जाओ। जो द्विघात बहुपदी नु व्यापक स्वरूप केवु छे, दाखला तरीके एक्स मां बहुपदी लईए तो एनो व्यापक स्वरूप शुं थाय, पी ऑफ एक्स बराबर ए एक्स वर्ग प्लस बी एक्स प्लस सी, ज्यां ए नॉट इक्वल जीरो, ए बी सी बिलोंग्स टू आर। आ द्विघात बहुपदी नु व्यापक स्वरूप छे, एने एक्स मां बहुपदी कहेवाय। एक्स मां बहुपदी मतलब एक्स शुं छे, चल। अहीं एक्स नी जगह वाय होय तो बधे वाय आवे। हवे द्विघात समीकरण नु व्यापक स्वरूप केवु हशे? तो अहीं जो बहुपदी छे एटले बहुपदी ए एक्स वर्ग प्लस बी एक्स प्लस सी छे, अने एनुं नाम छे पी ऑफ एक्स। हवे आपणे पी ऑफ एक्स नी किंमत जीरो लई लईए तो आ रीतनुं स्वरूप बनी जाय, ए एक्स वर्ग प्लस बी एक्स प्लस सी बराबर जीरो। तो बराबर जीरो मूकीए छे एटले अहीं समीकरण थई गयुं। बंने बाजु डाबी बाजु ने जमणी बाजु तमने पदों आप्या होय एटले समीकरण बने। त्राजवा जेवुं बंने बाजु सरखी किंमत होय एटले समतानो संबंध छे, एमां त्राजवी एक सरखुं रहे। अहींया पण शरत एना एक छे के ज्यां ए नॉट इक्वल जीरो, ए बी सी बिलोंग्स टू आर। ए ए एक्स वर्ग नो सहगुणक छे, बी एक्स नो सहगुणक छे, सी अचळ पद छे। ત્રણે ત્રણની કિંમત આર માંથી એટલે વાસ્તવિક સંખ્યા પૈકી ગમે તે હોય શકે, વર્ગમૂળ વાળી હોય, પાઈ વાળી પણ હોય, એટલે કે મતલબ અસમય પણ હોય, સમય પણ હોય, પૂર્ણાંકે હોય, અપૂર્ણાંકે હોય, પણ એની કિંમત આપણે જીરો લેવાની નથી। કારણ કે એની કિંમત જીરો લઈએ તો એક્સ વર્ગ વાળું પદ જતું રહે, એટલે કે બે ઘાત વાળું પદ જતું રહે, એટલે દ્વિઘાત સમીકરણ રહે નહીં। આનું વ્યાપક સ્વરૂપ છે બહુપદીનું। હવે દ્વિઘાત बहुपदी नी अंदर तमे शीखी गेला छो के एमां चलनी घात केटली होवी जोईए, बे घात तो होवी जोईए, वधुमां वधु पदोनी अंदर वधुमां वधु बे घात वाळुं पद होवुं जोईए। बे घात वाळुं पद ना होय तो एने द्विघात बहुपदी कहेवाय नहीं। एटले चलनी घात पूर्णांक अने बे घात वाळुं एक पद होवुं जोईए। चलनी घात पूर्णांक केम लीधी? तो तमे आगळ भणी गेला छो, मानो के हुं लऊं पांच एक्स ने हुं वर्ग लऊं अने पछी पांच एक्स ने एक तृतीयांश घात लऊं અને છ લઉં તો આ દ્વિઘાત બહુપદી નથી, કારણ અહીં એક્સ ની ઘાત કેવી છે? અપૂર્ણાંક છે। એક્સ ની ઘાત આપણે કેવી લેવી પડે? પૂર્ણાંક જ લેવી પડે। અહીંયા છ છે તો એક્સ વાળું પદ આપણે મૂકવું તો મૂકી શકાય, એની કેટલી ઘાત લખેલી હોવી જોઈએ? એક્સ ની જીરો ઘાત। એક્સ ની જીરો ઘાત નો જવાબ શું થાય છે? એક જ થાય છે, એટલે આ પદ આપણે ખાલી ત્યાં દેખાતું નથી પણ એ હાજર છે એમ કહી શકાય, એટલે એક્સ ની જીરો ઘાત છે। અહીંયા એક્સ ની કેટલી ઘાત હોવી જોઈએ? એક ઘાત હોવી જોઈએ, એક્સ ની કેટલી ઘાત હોવી જોઈએ? બે ઘાત। તો એ શું બની જાય? દ્વિઘાત બહુપદી બની જાય છે। તો ચલ ચલની ઘાત કેવી હોવી જોઈએ? પૂર્ણાંક, અને બે ઘાત ધરાવતું એક પદ હોવું જોઈએ। એક ઘાત ધરાવતું પદ ના હોય તો પણ ચાલે, કારણ કે બી ની કિંમત આપણે અહીંયા જીરો લઈ શકીએ છીએ, બરાબર। તો અહીંયા પણ એ જ વસ્તુ છે કે બે ઘાત ધરાવતું પદ એક હોવું જોઈએ। અને
एक्स की घात पूर्णांक हो पूर्णांक में आप चौखट कर धन पूर्णांक ऋण पूर्णांक लैस तो ये द्विघात समीकरण बने एक्स की घात धन पूर्णांक अपने धन पूर्णांक शब्द लखीश कारण शू जीरो एक बे त्रण चार ये ऋण घात वालू द्विघात बहुपदी कहवाय नहीं तो द्विघात बहुपदी द्विघात समीकरण में आटलो फेर है। हवे बीजी वस्तु जे अहीं के एक्सनी किंमत एक्सनी जे किंमत माटे बहुपदी पी ऑफ एक्स बराबर जीरो मळे मतलब एक्स की जगह तमे किंमत मूको अने आखी बहुपदी की किंमत शू मळे जीरो मळे तो ते किंमत ने आपेली बहुपदी नु शू कहेवाय शून्य कहेवाय। आपणे अगाउ भणी गेला छे फक्त आपणे पुनरावर्तन करीए छीए तो अहीं शू थशे तो अहीं एक्स नी जे किंमत माटे आपेला द्विघात समीकरण नी किंमत केटली थाय शून्य थाय तो तेवी एक्स नी किंमतोने आपेला समीकरण ना शू कहेवाय शून्यो अथवा बीज अथवा उकेल कहेवाय बराबर ध्यान आपजो उकेल बीज अने शून्यो एटले के एक्स की जे किंमत माटे द्विघात समीकरण की किंमत शू बनी जाए आखी शून्य थी जाए तो तेवी एक्स की किंमतों ने आपेला समीकरण शून्य अथवा बीज अथवा उकेल कहेवाय। अहीं आपणे आपेली बहुपदी नु शून्य कहता था अहीं द्विघात समीकरण शून्य बीज अथवा उकेल कहेवाय। હવે એટલા કેટલા હોઈ શકે તો આપણે સરળ લખીએ છીએ કે દ્વિઘાત સમીકરણ અથવા તો દ્વિઘાત બહુપદીને વધુમાં વધુ બે શૂન્યો હોય અથવા ઉકેલ અથવા બીજ હોય એનો અર્થ શું થાય વધુમાં વધુ બે શૂન્યોનો મતલબ કે કોઈ દ્વિઘાત સમીકરણ બહુપદીને બે પણ શૂન્ય હોય શકે એક પણ શૂન્ય હોય શકે અથવા એક પણ શૂન્ય ન હોય શકે અહીંયા પણ હું ચોખ્ખટ કરી દઈએ કે બે અથવા એક અથવા એક પણ નહીં એટલે આ ખાસ યાદ રાખજો કે તમને એવા દ્વિઘાત સમીકરણો તમારે આવશે કે જેના તમને બે ઉકેલો પણ મળતા હશે એક ઉકેલ પણ મળતો હશે અને એવા દ્વિઘાત સમીકરણ પણ હશે કે જેને એક પણ ઉકેલ નહીં મળતો હોય તો હવે ઉકેલ શોધવા માટે આપણે ઇતિહાસમાં જઈએ તો ઘણા બધા ગણિત શાસ્ત્રીઓએ પ્રયત્ન કર્યો હતો કે દ્વિઘાત સમીકરણનો ઉકેલ કઈ રીતે મેળવી શકાય તો એ માટે આપણે પહેલા શું કરીશું એ ગણિત શાસ્ત્રીના નામ અને એમને આપેલો ફાળો લખી દઈશું અને પછી આપણે એને આગળ સમજીએ। જો ગણિતશાસ્ત્રી અને એને કરેલ કાર્યની મેં કેટલીક નોંધ લખી છે આ નોંધ તમારી નોટમાં લખી રાખજો અને યાદ રાખજો તૈયાર કરી દેજો ગોખી દેજો એમાંથી તમને પ્રશ્ન પૂછાઈ શકે। જો સૌથી પહેલા મેં ગણિતશાસ્ત્રીનું નામ લખ્યું છે યુક્લિડ જે ગ્રીક દેશના હતા અને એમને શું કાર્ય કર્યું હતું કે લંબાઈ શોધવાની ભૌમિતિક રીત એમને શોધી હતી વાસ્તવમાં એ આધુનિક સમયમાં એને આપણે શું કહીએ છીએ દ્વિઘાત સમીકરણનો ઉકેલ કહીએ છીએ। એના પછી બ્રહ્મગુપ્તે એ ભારતીય હતા અને દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું સ્પષ્ટ સૂત્ર એમને આપ્યું હતું અને એના પછી શ્રીધર આચાર્ય આપે બહુ અગત્યના છે ધોરણ 10 માટે કે શ્રીધર આચાર્ય દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવા માટેની પૂર્ણ વર્ગની રીત આપી ખાસ ધ્યાન રાખજો પૂર્ણ વર્ગની રીત
અને જેને શ્રીધર આચાર્ય સૂત્રની રીત તરીકે જાણ આપણે એને ઓળખીએ છીએ એટલે તમારે ધોરણ 10 માં ખાસ ભણવાની આવશે પૂર્ણ વર્ગની રીત ત્યાર પછી અલ ખ્વારિઝમી એ આરબ ગણિત શાસ્ત્રી હતા એમને વિવિધ પ્રકારના દ્વિઘાત સમીકરણનો અભ્યાસ કરેલો સાલ આપણે બધું યાદ નહીં રાખીએ પુસ્તકમાં તમને એની સાલ દરેકની લખેલી જ છે ત્યાર પછી અબ્રાહમ બાર હિયરહા નાસી એમને યુરોપમાં એક પુસ્તક લખેલું લાઇબર એમ્બાડોરમ આ લાઇબર એમ્બાડોરમ પુસ્તકની અંદર એમને ઘણા બધા અલગ અલગ દ્વિઘાત સમીકરણો લખ્યા હતા અને એમના પૂર્ણ ઉકેલ આપેલા હતા એટલે દ્વિઘાત સમીકરણ માટે જે ગણિતશાસ્ત્રીઓ કાર્ય કર્યું એ આપણે એમને યાદ રાખીશું દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાની સૌ પ્રથમ રીત બેબિલોનવાસી લોકોએ ઉકેલ મેળવે એવું ઘણા લોકો માને છે અને દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવા માટેનું શ્રેય એ આપણે ભારતીય ગણિતશાસ્ત્રીઓને વધુ જાય છે અને એમાં શ્રીધર આચાર્યનું સૂત્ર તો બહુ પ્રખ્યાત બન્યું છે અને આપણે ધોરણ 10 ની અંદર ગણવાનું છે તો હવે આપણે દ્વિઘાત સમીકરણ પ્રકરણની શરૂઆત કરીએ હવે પ્રકરણને આપણે એ રીતે શીખીશું કે સૌથી પહેલા આપણે દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે નક્કી કરવાનું એટલે અલગ અલગ સ્વરૂપમાં રકમો આપી હોય અને સાદુરૂપ આપીને આપણે એ નક્કી કરવાનું કે દ્વિઘાત સમીકરણ છે કે નહીં દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે નક્કી કરવાની શરત માત્ર એટલી કે એક્સની બે ઘાતવાળું પદ હોવું જોઈએ અને ત્યાર પછી એક્સની એક ઘાતવાળું પદ હોય અથવા ન હોય તો પણ ચાલે પણ એક્સની અપૂર્ણાંક ઘાત હોવું જોઈએ નહીં અથવા ઋણ ઘાત હોવી જોઈએ નહીં તો એ દ્વિઘાત સમીકરણ હોવા માટેની શરત થઈ એ બહુ સિમ્પલ છે હવે એ નક્કી થઈ ગયા પછી દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવવાની અવયવની રીત અને દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવવાની શ્રીધર આચાર્ય સૂત્ર રીત એ બંને રીત શીખીશું અને બંને રીતે દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવતા આપણે શીખીશું હવે એ બધું પતી જાય એટલે આપણે કૂટ પ્રશ્નો શીખીશું કૂટ પ્રશ્નો અહીંયા આપણે અલગથી શીખીશું કે તમને જે રકમ આપી હોય એના આધારે કૂટ પ્રશ્નના સમીકરણ બનાવવાનું એવું પણ પૂછી શકે પરીક્ષામાં અને કૂટ પ્રશ્ન ઉકેલ શોધવાનો પણ પૂછે તો ઉકેલ શોધવા માટે તમારે કૂટ પ્રશ્નનું સમીકરણ દ્વિઘાત સમીકરણ બનાવવાનું અને પછી એના ઉકેલની રીત અવયવની રીતથી વાપરવાનું જો ચોખવટ કરી હોય કે પૂર્ણવર્ગની રીતે આનો ઉકેલ મેળવો તો જ તમારે પૂર્ણવર્ગની રીતનો ઉપયોગ કરવાનો બરાબર આટલું આપણે આ ચેપ્ટરની અંદર શીખવાનું છે પૂર્ણવર્ગની રીતથી ઉકેલ મેળવવાનું સૂત્રની રીત છે એટલે પહેલા તમારે દ્વિઘાત સમીકરણનો ઉકેલ મળશે કે નહીં એ નક્કી કરવાનું મતલબ કે બીજ એના મળે કે નહીં અથવા બીજ મળે તો કેવા મળશે વાસ્તવિક અને ભિન્ન મળશે કે વાસ્તવિક અને સમાન મળશે સમાન મતલબ એક જ બીજ મળે અને વાસ્તવિક અને ભિન્ન મતલબ બે બીજ મળે અને બીજ ન મળે એવી ત્રણ શક્યતાઓ હોય તો એ ત્રણ શક્યતાઓ નક્કી કરવા માટે પણ સૂત્રની રીત આની અંદર આવશે અને અવયવીકરણની રીતે ઉકેલ મેળવો એવું પૂછે તો એને બે અથવા એક એના બીજ હોય જ એવું આપણે સ્વીકારીને આગળ ચાલવાનું તો આટલી વસ્તુઓ દ્વિઘાત સમીકરણની અંદર શીખવાની છે તો સૌથી પહેલું આપણે શરૂ કરીએ 4.1 એનો દાખલા નંબર પહેલો દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે નક્કી કરીએ જો ઉદાહરણ નંબર 2 અને સ્વાધ્યાય 4.1 નો પ્રશ્ન પહેલો દ્વિઘાત સમીકરણ છે કે નહીં એમાં આટલી રકમ તમને આપી છે હવે તમને પરીક્ષામાં એક જ માર્કનો આવો પ્રશ્ન પૂછાય છે કે દ્વિઘાત સમીકરણનો ઉકેલ છે કે નહીં તે નક્કી કરો હવે એક જ માર્કનો પ્રશ્ન પૂછાતો હોય તો આપણે ડાયરેક્ટ જવાબ એનો નક્કી કરતા આવડતું હોવું જોઈએ તો આપણે ડાયરેક્ટ જવાબ નક્કી કરવાની રીત જોઈ લઈએ કે દાખલા તરીકે અહીંયા જોઈએ કે એક્સ માઇનસ બે નો કૌંસ બાર વર્ગ છે એટલે વર્ગનું વિસ્તરણ કરીશું એટલે અહીંયા એક્સનો વર્ગ આવવાનો છે હવે અહીંયા આ બાજુ એક્સના વર્ગવાળું કોઈ પદ છે નહીં એટલે બંને પદનો લોપ થવાનો કે ઉડી જવાની કોઈ શક્યતા નથી માટે દ્વિઘાત સમીકરણ છે એટલે અહીંયા જવાબ શું આવશે હા હવે એ જ રીતે અહીંયા જોઈએ કે અહીંયા એક્સ અને કૌંસમાં એક્સ પ્લસ વન છે આનું વિસ્તરણ કરીશું એટલે એક્સ વર્ગ જવાબ આવવાનો નહીં હવે આનું પણ વિસ્તરણ કરીશું તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ વર્ગ થવાના છે તો આ બાજુ પણ એક્સ વર્ગ વાળું પદ છે ને આ બાજુ પણ એક્સ વર્ગ વાળું પદ છે એટલે લોપ થઈ જશે મતલબ એક્સ વર્ગ વાળું પદ જતું રહેશે એટલે દ્વિઘાત સમીકરણ બનશે નહીં એટલે નથી દ્વિઘાત સમીકરણ છે નહીં હવે એ જુઓ કે આનું વિસ્તરણ કરીશું એટલે એક્સ ગુણ્યા ટુ એક્સ એટલે ટુ એક્સ વર્ગ થશે અને અહીંયા એક્સ વર્ગ જ છે તો એક બાજુ ટુ એક્સ વર્ગ છે ને એક બાજુ એક્સ વર્ગ છે એટલે ટુ એક્સ વર્ગમાંથી એક્સ વર્ગ જાય એટલે એક્સ વર્ગ તો વધે એટલે એક્સ વર્ગ વધે છે માટે દ્વિઘાત સમીકરણ છે
હવે અહીંયા જોઈએ કે એક્સ ઘન છે ને આનું વિસ્તરણ કરીશું એટલે એક્સ નો ઘન તો થવાનો જ છે મતલબ આ બાજુ પણ એક્સ ઘન ને આ બાજુ પણ એક્સ ઘન એટલે એક્સ ને એક્સ ઘન લોપ થઈ જશે હવે એક્સ નું આવું પદ છે કે નહીં નક્કી કરીએ તો અહીં કૌંસમાં ઘન નું વિસ્તરણ કરીશું એટલે આ બે ના ગુણાકાર ના ત્રણ ગણા થાય એટલે બે એક્સ ના ત્રણ ગણા થાય ત્રણ દુ છ એક્સ અને એના કૌંસમાં એક્સ પ્લસ બે રહે એટલે છ એક્સ વર્ગ વાળું પદ તો આવે એટલે આ દ્વિઘાત સમીકરણ છે બરાબર આપણે બધાના ઉકેલ મેળવીને જ પછી તમને જવાબ નક્કી કરતા શીખવાડીશું પણ આ તો તમને શોર્ટમાં શીખવાડ્યું કઈ રીતે જવાબ નક્કી થાય એટલે એક્સ ઘન એક્સ ઘન ગુણી જાય છે માટે દ્વિઘાત સમીકરણ છે હવે અહીંયા જુઓ અહીંયા એક્સ નો વર્ગ થવાનો અહીંયા ટુ એક્સ વર્ગ થવાનો સોરી ટુ એક્સ જ થવાનો કારણ કે અહીંયા વર્ગ નથી એટલે અહીંયા ટુ એક્સ થાય ને આ બાજુ એક્સ વર્ગ વાળું પદ છે એટલે એક્સ વર્ગ વાળું પદ છે માટે દ્વિઘાત સમીકરણ છે હવે અહીંયા જોઈએ અહીં એક્સ વર્ગ નું પદ છે અને વિસ્તરણ કરીશું તો માઇનસ બે નો ગુણાકાર માઇનસ એક્સ સાથે કરીશું તો ટુ એક્સ વર્ગ જવાબ આવશે અને અહીંયા એક્સ વર્ગ છે એટલે આ બાજુ ટુ એક્સ વર્ગ ને આ બાજુ એક્સ વર્ગ એટલે એક્સ વર્ગ નો લોપ થવાનો નથી એક્સ નું વાળું પદ વધવાનું છે મારે દ્વિઘાત સમીકરણ છે હવે અહીંયા જુઓ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ વર્ગ થવાના અને અહીંયા એક્સ ગુણ્યા એક્સ એટલે અહીંયા પણ એક્સ વર્ગ થવાના એક્સ વર્ગ નો લોપ થઈ જશે માટે દ્વિઘાત સમીકરણ રહેવાનું નહીં એક્સ વર્ગ વાળું પદ જતું રહેશે હવે અહીંયા જુઓ અહીંયા એક્સ નો ટુ એક્સ સાથે ગુણીશું તો ટુ એક્સ વર્ગ થશે અને અહીંયા એક્સ ને એક્સ સાથે ગુણાકાર કરીશું તો એક્સ વર્ગ થશે એક બાજુ ટુ એક્સ વર્ગ એક બાજુ એક્સ વર્ગ તો એક એક્સ વર્ગ વાળું પદ વધવાનું એક્સ વર્ગ ના બાજુ લાવો એટલે ટુ એક્સ વર્ગ માંથી એક્સ વર્ગ જાય એટલે એક્સ વર્ગ વધે માટે દ્વિઘાત સમીકરણ છે કારણ કે એક્સ વર્ગ વાળું પદ વધવાનું સેમ અહીંયા પણ છે જુઓ ટુ એક્સ ગુણ્યા એક્સ એટલે ટુ એક્સ વર્ગ થવાનો અને અહીંયા એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ વર્ગ થવાનો ટુ એક્સ વર્ગ માંથી એક્સ વર્ગ જાય એટલે એક્સ વર્ગ વાળું પદ વધવાનું એટલે દ્વિઘાત સમીકરણ છે હવે એક્સ વર્ગ વાળું પદ આપેલું છે આનું વિસ્તરણ કરીશું તો એક્સ વર્ગ વાળું પદ થવાનું અહીંયા એક્સ વર્ગ આવવાના અહીંયા એક્સ વર્ગ અહીંયા એક્સ વર્ગ એટલે એક્સ વર્ગ એક્સ વર્ગ જતા રહેવાના એટલે બે ઘાત વાળું પદ નો લોપ થઈ ગયો માટે દ્વિઘાત સમીકરણ નથી હવે અહીંયા જુઓ ઘન છે એટલે અહીંયા એક્સ ઘન વાળું પદ વધવાનું અને ટુ એક્સ નો એક્સ વર્ગ સાથે ગુણાકાર કરીએ તો ટુ એક્સ ઘન થવાનું હવે એક બાજુ એક્સ ઘન ને એક બાજુ ટુ એક્સ ઘન મતલબ એક્સ ઘન નો લોપ થતો નથી એક એક્સ ઘન વાળું પદ વધે છે માટે દ્વિઘાત સમીકરણ બનવાનું નથી હવે અહીંયા જુઓ અહીંયા એક્સ માઇનસ બે નો કૌંસ બાર ઘન છે એટલે વિસ્તરણ કરીશું એક્સ ઘન વાળું પદ આવવાનું અહીંયા પણ એક્સ ઘન વાળું પદ છે એક્સ ઘન બંને બાજુથી લોપ થઈ ગયો એનો મતલબ દ્વિઘાત સમીકરણ હોવાની શક્યતા વધી ગઈ કેમ શક્યતા વધી ગઈ શબ્દ વાપરે કે માઇનસ ચાર એક્સ વર્ગ છે તો અહીંયા જો માઇનસ ચાર એક્સ વર્ગ વાળું પદ આવતું ઉડી જતું હોય તો દ્વિઘાત સમીકરણ પણ નથી પણ આનું વિસ્તરણ કરીશું એટલે આ બે ના ગુણાકાર ના ત્રણ ગણા કરવા પડે સૂત્ર પ્રમાણે તો ત્રણ દુ છ એક્સ અને કૌંસ માં એક્સ માઇનસ બે એટલે છ એક્સ નો એક્સ માઇનસ બે સાથે ગુણાકાર કરીએ એટલે ટૂંકમાં છ એક્સ નો એક્સ સાથે ગુણાકાર કરીએ છ એક્સ વર્ગ આવે તો અહીંયા ચાર માઇનસ ચાર એક્સ વર્ગ અહીંયા છ એક્સ વર્ગ છે એટલે લોપ થવાનો નથી એટલે દ્વિઘાત સમીકરણ રહેવાનું છે બરાબર હવે આમાંથી હું તમને કેટલાક દાખલા ગણાવું છું તો દાખલા તરીકે આપણે આઠમો દાખલો જ ગણીએ ગણતરી બરાબર બહુ ઝડપથી ગણતરી તમને બતાવી દઉં છું શોર્ટમાં જો અહીંયા એક્સ ઘન માઇનસ ચાર એક્સ વર્ગ માઇનસ એક્સ પ્લસ વન તો છે હવે આનું વિસ્તરણ તો વિસ્તરણ કરવા માટે હું તમને ડિઝાઇન આપી દઉં કૌંસ બાર ઘન માઇનસ કૌંસ બાર ઘન માઇનસ ત્રણ કરીને ત્રણ કૌંસ બરાબર આ ડિઝાઇન છે પ્લસ હોય તો અહીંયા પ્લસ પ્લસ આવે બરાબર તો અહીં પહેલું પદ એક્સ ઘન છે અહીં બીજું પદ બે છે પછી પહેલું પદ એક્સ બીજું પદ બે ને પછી આખો કૌંસ એક્સ માઇનસ બે જો અહીંયા પ્લસ હોય તો અહીંયા પ્લસ અહીંયા પણ પ્લસ આવી જાય હવે આનું વિસ્તરણ કરીએ એટલે એક્સ ઘન થાય માઇનસ બે દુ ચાર દુ આઠ થાય આ બે નું ગુણાકાર ત્રણ દુ છ એક્સ થાય ને એક્સ માઇનસ બે એટલે એક્સ ઘન માઇનસ આઠ હવે છ એક્સ નો ગુણાકાર એક્સ સાથે કરીએ એટલે માઇનસ છ એક્સ ઘન થાય અને છ એક્સ નો ગુણાકાર માઇનસ બે સાથે કરીએ એટલે માઇનસ માઇનસ પ્લસ છ દુ બાર એક્સ થાય હવે આ બાજુ જે વધ્યા થાય એક્સ ઘન માઇનસ ફોર એક્સ વન માઇનસ એક્સ પ્લસ વન હવે જો બંને બાજુ એક્સ ઘન એક્સ ઘન તો જતા રહેવાના માઇનસ છ એક્સ વર્ગ આવશે એટલે છ એક્સ થવાના પ્લસ વન હતા આ બાજુ માઇનસ આઠ લઈએ એટલે પ્લસ આઠ થવાના બરાબર ઝીરો તો માટે છ એક્સ વર્ગ માંથી એક્સ વર્ગ જાય એટલે બે એક્સ વર્ગ અહીંયા આ બે નો જવાબ થશે તેર એક્સ પ્લસ આઠ ને એક નવ બરાબર ઝીરો તો જો દ્વિઘાત સમીકરણ થઈ ગયું બરાબર આનો સાત લોપ થયો ચલો એ રીતે આનો સાતમાં દાખલો ગણીએ એટલે તમને લગભગ બધી રીતોનો ખ્યાલ આવી જાય હવે અહીંયા એક્સ પ્લસ બે નો કૌંસ બાર ઘન છે તો કૌંસ બાર ઘન છે
तो आपणे शुं करीशुं कंस बार घन वत्ता कंस बार घन वत्ता त्रण करीने केटला कंस त्रण कंस पहला आवशे एक्स पछी आवशे बे अहींया एक्स बे अने आखो कंस एक्स प्लस बे बराबर आ बाजू जे हतुं ए टू एक्स कंस में एक्स वर्ग माइनस वन हवे एने टू एक्स नो गुणाकार करीए तो अहींया थशे टू एक्स नो घन अने माइनस एक्स साथे गुणाकार करीए एटले माइनस थशे टू एक्स ओके हवे आनो सादो रूप तो अहीं एक्स घन वत्ता बे दू चार दू आठ वत्ता आ नो गुणाकार त्रण दू छ एक्स अने पछी एक्स प्लस बे आ बाजु टू एक्स घन माइनस टू एक्स हवे एक्स घन वत्ता आठ वत्ता अहीं छ एक्स एक्स ने गुणाकार थाय छ एक्स वर्ग प्लस छ दू बार एक्स बराबर अहीं थाय टू एक्स घन माइनस टू एक्स હવે આનો સાદો રૂપ તો અહીંયા ટુ એક્સ ઘન છે મોટા છે તો એ બાજુ લઈ જઈએ બધા પદો તો એક્સ ઘન લઈ જઈએ એટલે માઇનસ એક્સ ઘન થઈ જાય પછી છ એક્સ વર્ગ પેલી બાજુ લઈ જઈએ એટલે માઇનસ છ એક્સ વર્ગ થઈ જાય માઇનસ બાર એક્સ માઇનસ બે એક્સ હતા એમના એમ અને આઠ પેલી બાજુ લઈ જઈએ માઇનસ આઠ લઈ અહીંયા વધ્યા જીરો તો શું કર્યું ટુ એક્સ ઘન માંથી એક્સ ઘન બાદ થયા એટલે વધ્યા એક્સ ઘન પછી માઇનસ છ એક્સ વર્ગ એમના એમ રહ્યા સરખા ચિહ્નો સરવાળો એક્સ એમના એમ બાર ને બે ચૌદ માઇનસ ચૌદ એક્સ અને માઇનસ આઠ તો અહીંયા શું થયું ત્રણ ઘાત વાળું પદ છે એટલે માટે દ્વિઘાત સમીકરણ નથી બરાબર તો આ બે દાખલા તમને લગભગ ખ્યાલ આવી ગયો હશે કઈ રીતે ગણવાના થાય ચલો ઝડપથી છ અને પાંચ બે દાખલા હવે આનું વિસ્તરણ એક્સ વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક એમને હવે કૌંસ બાર વર્ગ હોય તો એનું ડિઝાઇન આ રીતે થાય કૌંસ બાર વર્ગ માઇનસ બે કરી બે કૌંસ અને વત્તા કૌંસ બાર વર્ગ અહીંયા માઇનસ છે તો માટે વચ્ચે માઇનસ પ્લસ હોય તો પ્લસ બાકી બધું એમ ના જો અહીંયા એક્સ મૂકી દઈએ અહીંયા એક્સ મૂકી દઈએ બે મૂકી દઈએ એક્સ સોરી અહીંયા બે મૂકી દઈએ બરાબર હવે ખાસ ધ્યાન રાખવાનું કે માઇનસ બે છે તો અહીં માઇનસ ચિહ્ન કરવા નથી પ્લસ જ કરવાનું કારણ કે કૌંસ બાર વર્ગ છે એટલે આનું વિસ્તરણ થાય એક્સ વર્ગ માઇનસ બે દુ ચાર એક્સ પ્લસ ચાર અને અહીંયા વધ્યું એક્સ વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક એટલે બંને પાછી એક્સ વર્ગ નો લોપ થઈ ગયો માઇનસ ચાર એક્સ આપણે લઈએ એટલે પ્લસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ પ્લસ એક ચાર આ બાદ લઈએ માઇનસ ચાર એટલે વધે અહીંયા સાત એક્સ માઇનસ ત્રણ બરાબર જેનો એક ઓછા ચાર એટલે માઇનસ ત્રણ તો જો આ દ્વિઘાત સમીકરણ નથી બરાબર એ દ્વિઘાત સમીકરણ નથી હવે આનું વિસ્તરણ સૂત્ર જોઈ લઈએ તો એ બે પદો ને બે પદો સાથે ગુણાકાર છે તો ટુ એક્સ નો આપણે એક્સ સાથે ગુણાકાર કરીશું એટલે થશે ટુ એક્સ નો વર્ગ પછી ટુ એક્સ નો ગુણાકાર માઇનસ ત્રણ સાથે કરીશું એટલે માઇનસ ત્રણ દુ છ એક્સ થશે હવે માઇનસ એક નો ગુણાકાર એક્સ સાથે કરીશું એટલે માઇનસ એક્સ માઇનસ એક નો ગુણાકાર માઇનસ ત્રણ સાથે ઓછા ઓછા વત્તા ત્રણ એકલા ત્રણ અહીંયા એક્સ નો એક્સ સાથે ગુણાકાર કરીશું એટલે થશે એક્સ વર્ગ એક્સ નો માઇનસ એક સાથે ગુણાકાર